બનાસકાંઠા જિલ્લામાં વ્યાજખોરોનો ત્રાસ વધી રહ્યો છે। થરાદમાં વ્યાજખોરોના ત્રાસથી એક શિક્ષકે શ્રીલંકા જઈ પોતાની એક કિડની વેચવી પડી હતી। શિક્ષકે પોતાની કિડની વેચી નાખી પૈસા ચૂકવી દીધા છતાં વ્યાજખોરો તેની પાસેથી હજુ પણ નાણાંની માંગણી કરતા હતા। શિક્ષકે ફરજ બજાવતા રાજાભાઈ પુરોહિતને 3 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જે 1 વર્ષમાં બમણા થઈ જતા તેમને તેમની કિડની વેચવાનો વારો આવ્યો હતો। નાણાકીય લેવડ દેવડ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં શિક્ષકને માનસિક તેમજ શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો, જેનાથી આખરે કંટાળી જઈ રાજાભાઈએ થરાદ પોલીસ મથકે જઈ 4 લોકો સામે ફરિયાદ નોંધાવી છે। અહેવાલ ગિરીશ જોશી, બનાસકાંઠા। અત્રે પોલીસ સ્ટેશને રાજાભાઈ ગમાજી પુરોહિત જેઓ વ્યવસાય શિક્ષક હોય અને તેઓ પોલીસ સ્ટેશન આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ, જેમાં તેઓ વર્ષ 2012માં પ્રાથમિક શાળાના શિક્ષક હોય અને ફિક્સ પગારમાં હોય અને 2500 રૂપિયામાં માસિક 2500 રૂપિયામાં નોકરી કરતા હોય, તેઓની પાસે આવકનું કોઈ બીજું સાધન ન હોય અને પોતાના લગ્ન કરવાના હોય તેમજ પોતાની બેનની ભાણીનું નામેરું કરવાનું હોય, જેથી હરેશભાઈ પ્રભુભાઈ વજીર જેઓ પણ વ્યવસાય શિક્ષક હોય તેમની પાસેથી રૂપિયા 3 લાખ તેમજ દેવાભાઈ ઓખાભાઈ રબારી મોરીલા ગામના વતની પોતાના ગામના વતની હોય તેમની પાસેથી રૂપિયા 4 લાખ 2012માં વ્યાજવા તેઓએ લીધેલા, જેમાં હરેશભાઈ પ્રભુભાઈ વજીરે જે તે વખતે વ્યાજબી વ્યાજ લેવાની શરત મૂકી અને આ ફરિયાદીને પૈસા આપેલા અને ફરિયાદી 1 વર્ષ બાદ વ્યાજ સાથે પૈસા પરત આપવા જતાં હરેશભાઈએ તેમની પાસેથી 10% લેખે વ્યાજ લેવાનું કહેલું અને જેમાં તેઓએ 3,30,000 રૂપિયા આપવા ગયેલા તે તમામ વ્યાજમાં ગયેલા અને દેવાભાઈને પણ ફરિયાદી પોતે નક્કી કરેલ 6.5% લેખે વ્યાજ આપતો હતો। 2014 સુધી ફરિયાદીએ પોતાની ફરિયાદમાં જાહેર કરેલ છે કે મેં નિયમિત તેઓને વ્યાજ ચૂકવેલ છે, પરંતુ આ લોકોનું વ્યાજ અમુક સમયે ન ચૂકવી શકતા પૈસા મૂડી અને વ્યાજ વધુ થઈ જતા છેવટે કોઈ આશરો ન હોય, જેથી પોતે નક્કી કરી મનમાં અને ઓનલાઈન સર્ચ કરી અને એક કિડની વેચવાનું નક્કી કરેલું તેઓને અને પોતે ઓનલાઈન સર્ચ કરી અને શ્રીલંકામાં ડૉક્ટર મોનિક પાસે તેમની ટેલિફોનિક ચર્ચાના આધારે તેઓ અત્રેથી તેમની પાસે પાસપોર્ટ કઢાવી અને પૂનાથી વિઝા અને મેળવી અને પૂનાથી વિમાની સેવાનો લાભ લઈ અને તેઓ શ્રીલંકા કોલંબો સિટીમાં ગયેલા અને ત્યાં ડૉક્ટર મોનિકના હોસ્પિટલમાં તેઓની કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી અને તે પેટે 15,80,000 રૂપિયા તેઓને મળેલ હોય તે રકમમાંથી 7 લાખ રૂપિયા અને 8 લાખ રૂપિયા બંને આ વ્યાજખોરોને તેઓએ પરત કરેલા અને 80,000 રૂપિયા તેમને પોતાની પાસે રાખેલા। ત્યારબાદ ફરીથી આ વ્યાજખોરોએ તેઓને વચ્ચેના મધ્યસ્થી તરીકે બનાવી અને અન્ય એક દયારામભાઈ માળી કરીને શિક્ષકોને પૈસા આપવાના હોય 20 લાખ રૂપિયા શિક્ષક હરેશભાઈ આપેલા અને 15 લાખ રૂપિયા આ દેવાભાઈ આપેલા અને દયારામભાઈ પોતે દેવાદાર બની જતા પૈસા ચૂકવી શકે તેવી સ્થિતિમાં ન હોય, જેથી આ રકમ પણ આ કામના ફરિયાદી પાસેથી તેઓ વસૂલ કરવા માગતા હોય, જેથી ના છૂટકે તેમની પાસે કોઈ અન્ય આશરો ન હોય, જેથી તેઓએ અત્રે પોસ્ટે આવીને જાહેર કરતાં તેમની લખાણ મુજબની ફરિયાદ લખી લેવામાં આવેલ છે। હાલમાં હરેશભાઈ પ્રભુભાઈ વજીરને રાઉન્ડઅપ કરી દેવામાં આવેલ છે, તેમનો કોવિડ ટેસ્ટ કરાવવા બાદ તેમની વિધિવત ધરપકડ કરવામાં આવશે। બંને જે મુખ્ય આરોપીઓ તેમજ અન્ય 2 આરોપીઓ જે મારેલો છે એમ કરીને કુલ 4 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ છે, જે તમામ આરોપીઓને પકડી પાડવા અંગે અલગ અલગ ટીમો બનાવી અને હાલમાં કાર્યવાહી ચાલુમાં છે। તમામ આરોપીઓ પકડાયેથી તેઓની પાસેથી જે પણ ફરિયાદીને પાસેથી લખાણ અને ચેક આપવામાં આવેલ છે તે રિકવર કરવા માટેની કાર્યવાહી હાલમાં તજવીજ થઈ છે।